हेलो गाइस, वेलकम टू थ्रू पंचा ट्यूटोरियल चैनल। तो आज हम देखते हैं कि नेशनल स्कॉलरशिप पोर्टल NSP पे जो हमारी गाइडलाइंस है कॉलेज और यूनिवर्सिटी के स्टूडेंट के लिए, तो उसके बारे में देखते हैं कि डिपार्टमेंट ऑफ हायर एजुकेशन स्कॉलरशिप ब्यूरो नेशनल स्कॉलरशिप डिवीजन ऑब्जेक्टिव टू प्रोवाइड फाइनेंशियल असिस्टेंट टू मैनेटराइज स्टूडेंट फ्रॉम द लो इनकम फैमिली टू मीट अ पार्ट ऑफ देयर डे टू डे एक्सपेंस वाइल परस्यूइंग हायर स्टडी। तो जो भी स्टूडेंट उसकी इनकम यानी कि लो मिडिल क्लास में आते हैं, उन लोगों को फाइनेंशियल सपोर्ट के लिए यह स्कॉलरशिप का मेन ऑब्जेक्टिव है और स्कोप है कि स्कॉलरशिप आर अवॉर्डेड ऑन द बेसिस ऑफ द रिजल्ट ऑफ द सीनियर सेकेंडरी एग्जामिनेशन 82000 फ्रेश स्कॉलरशिप पर एनम 41000 फॉर बॉयज़ 41000 फॉर गर्ल्स। तो उसका मतलब ये है कि 82000 स्कॉलरशिप हर साल दी जाती है, जिसमें 41000 बॉयज़ और 41000 गर्ल्स को दी जाती है। इसमें परस्यूइंग ग्रेजुएट पोस्ट ग्रेजुएट और प्रोफेशनल कोर्सेज सच एज मेडिकल इंजीनियरिंग उन सभी के लिए। फिर एलोकेट ऑफ द स्कॉलरशिप, तो एलोकेशन कितना है, तो के 18 to 25 ईयर्स का होना चाहिए और सीग्रीगेट CBSE ICIC बेस ऑन द बेसिस ऑफ द नंबर ऑफ स्टूडेंट पासिंग आउट फ्रॉम वेरियस बोर्ड। तो वो सभी स्टेट बोर्ड या CBSE या ICIC वो बोर्ड पर निर्धारित, और 50% ऑफ स्कॉलरशिप रिमार्क फॉर गर्ल्स and the number of scholars allotted to the state education board is distributed among the pass out of the science commerce humanities stream in ratio 3:1 ratio में दिए जाएगा। और फिर eligibility है कि student who are above 80% of the successive candidate in the relevant stream from respective board of the examination in class 12th of 10+2 pattern or equivalent and pursuing regular कोर्सेस। तो जो भी बच्चे जे पण विद्यार्थी 80% ऊपर होय धोरण 12 10 पछी 2 वर्ष कर्यु होय ते आ स्कॉलरशिप माटे एलिजिबल छे। અને એમાં વેરિયસ કોર્સેસ છે, જે મેડિકલ કાઉન્સિલર ઓફ ઇન્ડિયા, ડેન્ટલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા, રિસ્પેક્ટિવ રેગ્યુલરિટી ઓથોરિટી એન્ડ નોટ અવેલિંગ બેનિફિટ ઓફ ધ એની અધર સ્કોલરશિપ। અને આપણને બીજી કોઈ પણ સ્કોલરશિપ ના મળી હોય તો આ સ્કોલરશિપમાં તમે ભાગ લઈ શકો છો। સ્ટુડન્ટ પરસ્યુઇંગ ડિપ્લોમા કોર્સેસ આર નોટ એલિજિબલ અંડર ધ સ્કીમ। તો જો વિદ્યાર્થી ડિપ્લોમા કર્યું હોય, એટલે 10th પછી ડાયરેક્ટ કર્યું હોય, તે આ સ્કોલરશિપમાં એલિજિબલ નથી। 10+2 યાની કે 12મું સાયન્સ તમારે એન્જિનિયરિંગ આરે કરવું છે। રિઝર્વેશન, તો સ્ટુડન્ટ હુ બિલોંગિંગ ટુ રિઝર્વ કેટેગરી લાઈક સેન્ટ્રલ રિઝર્વેશન પોલિસી એન્ડ ઇન્ટરનલ રિમાર્કિંગ રિઝર્વેશન ઓફ વેરિયસ કેટેગરી એઝ શિડ્યુલ કાસ્ટ યાની SC કે લીએ 50%, SC કે લીએ ST કે લીએ 7.5, SC કે લીએ 15, બેકવર્ડ ક્લાસ યાની કે OBC કે લીએ 77 ઓર હોરિઝોન્ટલી કે લીએ 5% ઓર ફિઝિકલ હેન્ડીકેપ પર્સન કે લીએ ઓલ કેટેગરી ઓર ડિસેબિલિટી इन ऑल कैटेगरी यानी उसके कितने परसेंटाइल है डिसेबिलिटी के। फिर आता है अनाउंसमेंट ऑफ द स्कीम एंड सिलेक्शन प्रोसीजर। तो फर्स्ट ऑफ ऑल NSP की वेबसाइट पर जाके ऑनलाइन एप्लीकेशन इन द मंथ ऑफ द जून जुलाई एवरी ईयर स्कॉलरशिप पोर्टल पर जाना है। फिर क्लास 12th पास आउट स्टूडेंट ऑफ द करंट एकेडमिक ईयर वो आर अबव 80% ऑन द रिस्पेक्टिव स्टेट एजुकेशन बोर्ड आर एलिजिबल अंडर दिस स्कॉलरशिप एंड अप्लाई ऑन द नेशनल स्कॉलरशिप पोर्टल before the cut off date, physical application would not be accepted. Third point, and the online applications would be verified at 2 level by the institute where the student is studying by the respective state education board. Applicant is required to submit required documents such as class 12th mark sheet, income certificate to institute. Application which is not verified either by the institute or by the concerned state education board or by both will be treated as invalid. તો તમારી જે પણ એપ્લિકેશન હશે તેમાં ક્લાસ 12th માર્કશીટ અને આવકનો દાખલો દેવો પડશે જે ઇન્સ્ટિટ્યૂટમાં, અને તમારા બોર્ડ જે પણ હોય, સ્ટેટ બોર્ડ હોય કે પછી CBSE બોર્ડ, ત્યાં ચેક થઈને જ તમને વેલિડ ગણાશે। જો બે બોર્ડ થ્રુ ચેક થયું હશે વેરીફાઈ, તો જ તમારી એપ્લિકેશન સક્સેસ થઈ શકે છે। પછી છે 6 પોઈન્ટ, છે મેરિટ લિસ્ટ એઝ પર ધ સ્ટેટ અલોકેટ કોટા વુડ બી જનરેટેડ ફ્રોમ ધ વેરીફાઈડ એપ્લિકેશન. ફર રેટ ઓફ સ્કોલરશિપ, તમને સ્કોલરશિપ કેટલી મળશે, તો 10000 પર એનમ એટ ગ્રેજ્યુએશન લેવલ અને ફર્સ્ટ 3 યર ઓફ ધ કોલેજ, તમને પહેલાં 3 વર્ષમાં 10000 મળશે. પછી છે કે 20000 પર એનમ એટ પોસ્ટ ગ્રેજ્યુએટ, જે પણ માસ્ટર કરતા હોય તેમને 20000 મળશે. સ્ટુડન્ટ પરસ્યુઇંગ પ્રોફેશનલ કોર્સિસ ઇન કેસ વેર ધ ડ્યુરેશન ઓફ ધ કોર્સ ઇઝ 5 યર,
इंटीग्रेटेड कोर्स वुड बी 20,000 पर एनम इन फोर्थ एंड फिफ्थ ईयर। तो जे पण प्रोफेशनल कोर्स करता हुए तेमने फोर्थ एंड फिफ्थ ईयर जे चार पांच वर्ष नो कोर्स हुए तेमने चार ईयर सुधी 20,000 मळशे। हाउएवर द स्टूडेंट परसुइंग टेक्निकल कोर्सेस सच एज बीटेक बी इंजीनियरिंग वुड बी गेट स्कॉलरशिप अप टू ग्रेज्युएशन लेवल। तो जे पण बीटेक अने बी इंजीनियरिंग करता हुए तेमने પોતાની કોલેજ ગ્રેજ્યુએશન સુધી તમને સ્કોલરશિપ મળી શકે છે। મેઇન પોઈન્ટ આવ્યો કે પેરેન્ટલ ઇન્કમ કેટલી હોવી જોઈએ, તો કે 8 લાખ પર એનમ અથવા તો એનાથી ઓછી હોવી જોઈએ સ્કોલરશિપની ઇન્કમ। અને ઇન્કમ સર્ટિફિકેટ શુડ બી રિક્વાયર્ડ ફોર ધ ફ્રેશ એપ્લિકન્ટ ઓનલી। જે પણ ફ્રેશ એપ્લિકન્ટ છે તેમના માટે આ ખૂબ જ ઉપયોગી છે ઇન્કમ સર્ટિફિકેટ્સ। પછી છે કે ડ્યુરેશન ઓફ ધ સ્કોલરશિપ એન્ડ ઇટ્સ રિન્યુઅલ। સ્ટુડન્ટ વિલ બી એલિજિબલ ફોર સ્કોલરશિપ ઓફ ધ ટોટલ ડ્યુરેશન નોટ એક્સિડિંગ 5 યર। અ સ્કોલરશિપ અન્ડર ધ સ્કીમ ઇઝ રિન્યુઅલ ઓન યર ટુ યર બેઝિસ અપ ટુ ધ પોસ્ટ ગ્રેજ્યુએટેડ લેવલ। તમારે દર વર્ષે સ્કોલરશિપને રિન્યૂ કરતા રહેવાનું, એવું નથી કે આ વર્ષે મળી ગઈ એટલે તમને કોલેજના બધા જ વર્ષે મળશે। પછી કીધું છે કે ઇફ સ્કોલર ઇઝ અનેબલ ટુ અપિયર ઇન ધ એન્યુઅલ એક્ઝામિનેશન ઓવિંગ ટુ ઇલનેસ ઓર અકાઉન્ટ ઓફ અનફોર્સીન ઇવેન્ટ, અવોર્ડ મે બી રિન્યૂ ફોર ધ નેક્સ્ટ એકેડેમિક યર ઓન સબમિશન ઓફ ધ મેડિકલ સર્ટિફિકેટ એન્ડ અધર પ્રૂફ ટુ સેટિસ્ફાય ધ હેડ ઓફ ધ ઇન્સ્ટિટ્યૂટ હુ વોઝ ધ સર્ટિફાઇડ ધ સ્ટુડન્ટ હુડ હેડ પાસ વિથ રિક્વાયર્ડ પર્સન્ટેજ ઓર માર્ક ઓર ઇક્વિવેલન્ટ ગ્રેડ। એટલે કે તમારે આગળના વર્ષે, ધારો કે આ વર્ષે તમને સ્કોલરશિપ મળી ગઈ, આગળના વર્ષે જોઈતી હોય અને તમારી સાથે કોઈ પણ હાદસો થઈ ગયો, કુદરતી કોઈ પણ વસ્તુ બની ગઈ, તો તમારે મેડિકલ સર્ટિફિકેટ અપલોડ કરવાનું રહેશે। અને જો તમારે બીજા વર્ષમાં ભાગ લેવો હોય જેને જેને તેના માર્કશીટ અપલોડ કરવાની રહેશે, જે તેમના હેડ ઉપરથી ચેકિંગ કરવામાં આવશે। ધ સ્કોલર વુડ બી અલાઉ ટુ કન્ટિન્યુ ઓર રિન્યુ હિઝ સ્કોલરશિપ ઇફ હી ઇઝ ચેન્જ ધ સ્કોર્સ ઓફ ધ સ્ટડી ટુ સ્ટ્રીમ નોટ અફોર્ડ બાય ધી સ્કૂલ બોર્ડ ઇન ક્લાસ 12th લો ફેશન ટેકનોલોજી ટેક્સ્ટર સ્ટુડન્ટ ચેન્જિંગ ધેર કોલેજ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ધ સ્ટડી વુડ બી અલાઉ ટુ કન્ટિન્યુ ઓર રિન્યુ ધ સ્કોલરશિપ પ્રોવાઈડ બાય કોર્સ। તમે કોઈ પણ કોલેજ કે કોર્સ બદલો તો તેમાં કાંઈ એટલો ફરક નહીં પડે, પણ તમારે એ પછી જ્યારે રિન્યૂ કરો ત્યારે એ કોર્સ નાખવાનો રહેશે। ફોર રિસીવિંગ સ્કોલરશિપ બેનિફિટ અંડર ધ સેન્ટ્રલ સેક્ટર સ્કીમ ઓફ ધ સ્કોલરશિપ ફોર કોલેજ એન્ડ યુનિવર્સિટી સ્ટુડન્ટ અન ઇન્ડિવિજ્યુઅલ સેલ્ફ ફર્નિશ પ્રૂફ ઓફ ધ ફેશન પોઝિશન ઓફ આધાર ઓર અંડર આધાર ઓથેન્ટિક ટીલ ધ ટાઈમ આધાર ઇઝ અસાઇન ઇન્ડિવિજ્યુઅલ એન્ડ એટ્રેક્ટિવ। તમારું આધાર કાર્ડ લિંક હોવું જોઈએ તમારા બેંક અકાઉન્ટમાં, આધાર કાર્ડને લગતા આધાર એનરોલમેન્ટ આઈડી સ્લીપ એપ્લિકેશન મસ્ટ બી આધાર એનરોલમેન્ટ વોટર આઇડેન્ટિટી કાર્ડ પરમાનન્ટ અકાઉન્ટ નંબર મીન્સ કે PAN નંબર પાન કાર્ડ નંબર પાસપોર્ટ ડ્રાઇવિંગ લાઇસન્સ સર્ટિફિકેટ ઓફ આઇડેન્ટિટી એવી ફોટો સચ એઝ ધ મેમ્બર ઇસ્યુ બાય ધ ગેઝેટેડ ઓફિસર ઓર ધ તહેસીલદાર ઓફ ધ ઓફિશિયલ લેટર હેડ, યાની કે તમારે TDO જોડે કોઈ પણ સર્ટિફિકેટ તમારા ફોટાવાળું હોય તે તમારી જોડે હોવું જોઈએ। આઇડેન્ટિટી કાર્ડ ઇસ્યુ બાય ધ કોલેજ ઓર ઇન્સ્ટિટ્યૂટ, તમારે સ્કૂલ કોલેજમાં એટલે કે કોલેજ અથવા તો યુનિવર્સિટીમાં તમને જે પણ જે આઇડેન્ટિટી કાર્ડ આપે તે પણ હોવું જોઈએ। એની અધર ડોક્યુમેન્ટ વિથ ફોટો સ્પેસિફાઇડ બાય ધ સ્ટેટ ગવર્મેન્ટ, એટલે સ્ટેટ ગવર્મેન્ટના કોઈ પણ તમારા ફોટો હારે હોય તેવું પણ તમારે રાખવું પડશે ડોક્યુમેન્ટમાં। ફર્ધર ધ સ્ટુડન્ટ આર રિક્વાયર્ડ ટુ હેવ અ બેંક અકાઉન્ટ ઓપન સ્પેશિયલ ઇન ધેર નેમ ઓફ ધ અવેલિંગ ધ બેનિફિટ અંડર ધ સ્કીમ, એટલે જે પણ વિદ્યાર્થીને લેવાની સ્ટુડન્ટના નામે સ્કોલરશિપ લેતા હોય તે સ્ટુડન્ટના નામે જ બેંક અકાઉન્ટ હોવું જોઈએ। ધ સ્કોલરશિપ વિલ બી ડિસ્પર્સ ડાયરેક્ટલી ઇન ધ બેંક અકાઉન્ટ ઓફ બેનિફિશરી થ્રુ ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર DBT મોડ। સ્ટુડન્ટ કેન ટ્રેક ધેર પેમેન્ટ સ્ટેટસ ફ્રોમ ધ ટેમ્પલેટ નો યોર અકાઉન્ટ પેમેન્ટ ઇન પબ્લિક ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ સિસ્ટમ પોર્ટલ ઇધર બાય ઇન્ડિકેટિંગ આધાર નંબર ઓર બેંક અકાઉન્ટ નંબર। તો તમે તમારું પેમેન્ટ આ નો યોર પેમેન્ટ અને આધાર કાર્ડ નંબર નાખશો અથવા બેંક અકાઉન્ટ નંબર નાખશો એટલે તમે જાણી શકશો કે તમારું પેમેન્ટ થયું છે કે નહીં। પ્રોસીજર ફોર રિન્યુઅર, જે પણ વિદ્યાર્થી રિન્યુઅર કરવા માગતા હોય, ફોર સ્ટુડન્ટ ઓફ ધ એકેડેમિક યર 2008-09 to 2014-15 અપ ટુ થર્ડ રિન્યુઅર સ્ટુડન્ટ હુ હેવ પાસ ક્લાસ 12th ઇન એકેડેમિક યર, આપણને જોડે અત્યારે નેશનલ સ્કોલરશિપ પોર્ટલમાં 2018-19 આ ગાઈડલાઇન્સ છે એટલા માટે અહીં ઉપર યર ચેન્જ નથી થયા, તો આપણે આપણું આ વર્ષનું જ ગણવાનું 2021-22 સ્ટુડન્ટ હુ હેવ પાસ ક્લાસ 12th ઇન એકેડેમિક યર 2021-22 જે પણ આપણે લાગુ પડે આ રિક્વાયર્ડ ટુ ઓબટેન ધ રિન્યુઅલ એપ્લિકેશન બ્લેન્ક ફોર્મ
Now the student have secured 60% or more mark in the previous exam. તમારે આગળની એક્ઝામમાં 60% માર્ક એનાથી વધારે હોવા જોઈએ. સ્ટુડન્ટ હેવ 75% અટેન્ડન્સ, તમારે 75% કે તેથી વધારે હાજરી હોવી ફરજિયાત છે. સ્ટુડન્ટ ઇઝ નોટ ઇન્વોલ્વડ ઇન એન ટ્રેગિંગ એક્ટિવિટી, કોઈ પણ તમારી કોલેજ લગતી ફરિયાદ હોવી જોઈએ નહીં. ફોર સ્ટુડન્ટ ઓફ એકેડેમી ફોર્થ રિન્યુઅલ જેને હોય તેને સ્ટુડન્ટ હોય પાસ્ટ ક્લાસ 12 રિસીવ ફ્રેશ ઓર રિન્યુઅલ સ્કોલરશીપ થ્રુ સ્ટેટ એજ્યુકેશન બોર્ડ આર રિક્વાયર્ડ ટુ ઓપટેન ધ રિન્યુઅલ એપ્લિકેશન બ્લેન્ક ફ્રોમ ધ રિસ્પેક્ટિવ સ્ટેટ એન્ડ ધ સબમિટ ધ સેમ ડ્યુલી સર્ટિફાઈડ ફ્રોમ ધ રિસ્પેક્ટિવ ઇન્સ્ટિટ્યૂટ વિચ ઇઝ રિક્વાયર્ડ સર્ટિફાઈ. 50% સિક્યોર એન્ડ મોર માર્ક ઇન પ્રીવિયસ એક્ઝામ, 75% અટેન્ડન્સ અને રેગિંગના કેસમાં હોવા જોઈએ નહીં. એટલે એમ કહેવા માગે છે તમે કોઈ પણ આગળ એકે સ્કોલરશીપ લઈ હોવી જોઈએ નહીં. પછી એમ કહે છે કે જે નેશનલ સ્કોલરશીપ પોર્ટલ વુ હેવ પાસ ક્લાસ 12 એન્ડ રિસીવ ફ્રેશ સ્કોલરશીપ થ્રુ નેશનલ સ્કોલરશીપ પોર્ટલ અપ્લાય ઓનલાઈન ઇન નેશનલ સ્કોલરશીપ પોર્ટલ ફોર રિન્યુઅલ સ્કોલરશીપ ધ 50% એન્ડ અબવ ક્રાઇટેરિયા વિલ બી એપ્લિકેબલ પ્રોસેસલી ફોર રિન્યુઅલ બિકમિંગ ડ્યુ ટુ 18-19. મીન્સ કે આપણે આ વર્ષનું જોવાનું રિન્યુઅલ એપ્લિકેશન સેન્ડ ડાયરેક્ટલી ટુ મિનિસ્ટ્રી ઓફ હ્યુમન રિસોર્સ એન્ડ ડેવલપમેન્ટ શુડ નોટ બી એક્સેપ્ટેડ. ડાયરેક્ટ તમે એપ્લિકેશન દેશો તો તમે એક્સેપ્ટ નહીં ગણાવ, તમારે ઓનલાઈન મોડે જ એપ્લિકેશન ભરવાનું રહેશે. નેશનલ સ્કોલરશીપ ડિવિઝન મિનિસ્ટ્રી ઓફ હ્યુમન રિસોર્સ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ ઓફ હાયર એજ્યુકેશન, અહીં ટેલિફોન નંબર પણ આપેલા છે. પછી આગળ આપણે વાત કરીએ તો નંબર ઓફ સ્કોલરશીપ અલોકેટ ટુ સ્ટેટ યુટી અંડર ધ સેક્ટર સ્કીમ ઓફ ધ સ્કોલરશીપ ઓફ ફોર યુનિવર્સિટી એન્ડ કોલેજ સ્ટુડન્ટ. તો સીબીએસઈ વાળા માટે 5,413 પર યર હોય છે કોટા માટે, આઈસીઈમાં 577, પછી બધા સ્ટેટ વાઇઝ હોય છે જેમાં ગુજરાતનું છે 3,944. તો એવી રીતના આપણા સ્ટેટ વાઇઝ તમને સ્કોલરશીપ મળે છે. સો થેન્ક યુ વેરી મચ ફોર વોચિંગ ધીસ વિડીયો. આવા જ વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને બધા જ દોસ્તારો બધા જ ફ્રેન્ડ સુધી આ વિડીયોને પહોંચાડો.